અજ્ઞાનના કારણે જીવ પોતાનું સ્વરૂપ ભૂલી ગયો છે. તેના કારણે પોતાનું કર્તવ્ય ભૂલી ગયો છે. સ્વરૂપ વિસ્મરણ, કર્તવ્યનું વિસ્મરણ, તેના કારણે જીવ પોતાનો જ વેરી બની ગયો છે અને વિચાર વર્તન વડે પોતાનું જ અહિત કરી રહ્યો છે. દેખાય છે બીજાનું અહિત કરતો, પણ હકીકતમાં તો પોતાનું જ અનંતું અહિત અજ્ઞાનના કારણે કરી રહ્યો છે. અને આ અજ્ઞાન દૂર કેવી રીતે થાય? અનેક શાસ્ત્રનું અધ્યયન કરવા છતાં પણ આ અજ્ઞાન દૂર થવાની સંભાવના ઓછી છે. કોઈ પૂર્વ સંસ્કારી જીવ કરી શકે એની વાત નથી. સામાન્યપણે એક જ ઉપાય છે, ગુરુગમ. શાસ્ત્ર અધ્યયન મહત્વનું છે, પણ અજ્ઞાનના છેદ માટે સૌથી મહત્વનો મુખ્ય, બહુ સંકોચ સાથે અનન્ય નથી બોલતો, પણ એના જેવું જ સમજી લો, ઉપાય ગુરુગમ છે. હું સમજાવું કે એક બોસ એના કેબિનમાં હતા, ઓફિસમાં, અને એની નીચે કામ કરવા વાળો એક માણસ આવે છે. અંદર બોસ ઇઝ જસ્ટ શેરિંગ વિથ હિમ કે આજે મને ખબર નહીં શું થાય, જસ્ટ લુક એટ માય ટોંગ્યુ. કેવી ફિક્કી, કેવી સફેદ થઈ ગઈ છે. એટલે પેલો જે માણસ હતો એ કે સાહેબ, ટોંગ્યુ નહીં, ટંગ, TONGUE, ઇટ ઇઝ કોલ્ડ ટંગ. પેલો બોસ સમજી તો ગયો કે મારી ભૂલ છે, યુ ઇઝ સાયલેન્ટ. Shut up, don't argue. You is silent. Argue my you has to be silent. If tongue you is silent. Now see, Shastra will say tongue argue. પણ ક્યાં સાયલેન્ટ ને ક્યાં ન સાયલેન્ટ એ તો ગુરુગમ જ કહેશે. એટલે શાસ્ત્ર અનેક સારી સારી વાતો કરશે, પણ તને જે ટચ થવી જોઈએ ને, તારું અજ્ઞાન દૂર થાય એવી વાત પણ નહીં, એવી ખાલી દ્રષ્ટિ માત્રથી થાય તો અજ્ઞાન દૂર થાય છે કોઈ જ્ઞાનીથી. આ અજ્ઞાન જુદા જુદા પ્રકારે આપણામાં ઉદ્ભવે છે. વેદાંત 4 પ્રકારે બતાડે છે. અનિત્યમાં નિત્ય બુદ્ધિ, દુઃખમાં સુખ બુદ્ધિ, અનિત્યમાં નિત્ય બુદ્ધિ, દુઃખમાં સુખ બુદ્ધિ, અપવિત્રતામાં પવિત્ર બુદ્ધિ, અને સૌથી મહત્વનું અનાત્મામાં આત્મબુદ્ધિ. આ 4 પ્રકારનું અજ્ઞાન ના છેદ કરવાનો આ ગ્રંથનો આશય છે, વિવેક ચૂડામણી. પ્રથમ છે અનિત્યમાં નિત્ય બુદ્ધિ. દેહ, લક્ષ્મી, અધિકાર, પરિવાર આ સર્વ અનિત્ય હોવા છતાં અજ્ઞાનના પ્રભાવમાં એને નિત્ય માની એને જ પ્રાયોરિટી આપી દોડે છે જીવ. આ દોડવું તો જ શક્ય બને જો પેલું અજ્ઞાન રહેલું હોય. અનિત્ય અનિત્ય ભાષે તો દોડ ન રહે, પરંતુ અનિત્ય નિત્ય ભાષે તો દોડે.
એટલે આખો પ્રભાવ અજ્ઞાનનો છે. અજ્ઞાન ઉપર કામ કર્યા વિના તમે ગમે તેટલા સાધન, ગમે તેટલો ત્યાગ કરશો તો પણ કાર્ય સિદ્ધિ નહીં થાય. અનિત્યમાં નિત્ય બુદ્ધિ. તો નાઇરોબીમાં આખું કાસ્ટ આવ્યું હતું સત્સંગમાં. એક દિવસ એ લોકોને રજા હતી, બીજા દિવસના સત્સંગમાં તો બધા જ આવ્યા હતા. એટલે પછી મેં ગાયું, વિદ્યુત લક્ષ્મી પ્રભુતા પતંગ આયુષ્ય તે તો જલનાથ. ગાંધીજીનું ઓપનિંગ, જ્યારથી આખી શ્રીમદ રાજચંદ્રજીની ચર્ચા શરૂ થાય એટલે એ ઓલ્ડ ગાંધી બી બેઠા હતા. પછી મને જ્યારે રૂમમાં મળ્યા તો કે આજે મને સમજાયું, આફ્ટર 900 શોઝ. કેટલી સુંદર રીતે સમજાયું. 4 ચીજની અનિત્યતા બતાડી. લક્ષ્મીની કેવી છે? વિદ્યુત જેવી, લાઇટનિંગ. પ્રભુતા પતંગ, અધિકાર, ફેમ, પતંગના રંગ જેવું. હમણાં મુંબઈથી થોડા લોકો આવ્યા સવારે તો કે બાપા હમણાં એકદમ એન્ટી મોદી વેવ ચાલી રહ્યો છે. તમે વોટ્સએપના મેસેજ જુઓ, તમે ન્યૂઝપેપર્સ જુઓ, તમે એની બિઝનેસમેન ટોકિંગ એની હમણાં. અને એમ સમજો, હવે કહું છું સમજો, હા, એની અસર કોઈ વાર ગુજરાતના ઇલેક્શન્સ ઉપર પડે. કારણ કે એવું મેં સાંભળ્યું છે 15 નવેમ્બરે છે, એટલે 15 ઓક્ટોબરથી આચાર સંહિતા બેસી જશે, એટલે આપણે પણ ઘણો ફરક પડશે. શોભાયાત્રામાં કમલ નહીં વપરાય, હાથી નહીં વપરાય, એવી બધી આચાર સંહિતા. તો ઠીક છે, જોશું, ને તો ઇલેક્શન પોસ્ટપોન કરી દઈશું. આમ તો આપણે જ હાથી ઘોડા જેવા છે, એટલે એકચ્યુઅલી તો કોઈ ના હોય તો બી ચાલે. છતાં તમને બહુ ઉમલકો હશે તો મારું ડિવાઇન નેટવર્કને કહીશ કે જરા 1 મહિનો ઓર પોસ્ટપોન કરી દો. ત્યાં તો આ લોકો બોલ્યા કે હમણાં ઇલેક્શન થશે તો ઈશ્વર જાણે. સમજો એ ફેમ ઘટતી જાય. Will you then also be interested that he comes here and inaugurates or does your Khatmurat or no? Suddenly you don't want him. પ્રભુતા પતંગ. હજી જૂનમાં તો તમે થાય કે બસ કૃતકૃત્ય થઈ ગયા અમે. પણ આ પ્રભુતા એવી છે કે થોડા ટાઈમ, નેમીજીને જ કહેતો હતો કેટલો ઉત્સુક હતો આજની શિબિર માટે. And now he can't even get up, sleeping on the yoga mat on the floor. માંડ આજે એક્સરે કરાવવા ગયો, એને 2-2.5 દિવસથી તો ઇઝ નોટ કમ આઉટ ઓફ ધ રૂમ. તો જો આ શરીર કેટલું અનિત્ય છે. નથિંગ રોંગ યુ હેવ ડન, યુ વોઝ જસ્ટ સિટિંગ ધ સત્સંગ, યુ ગોટ અપ એન્ડ વોટ એવર. દિવસના 4-6 ઇન્જેક્શન લયા કરે છે વગેરે. અમે તો સૂતા બી તારે સેવા તો કરવી જ પડશે. આજે બધાનું મૌન છૂટે છે, બાપુનું છૂટે છે, શ્રી રવિશંકરજીનું છૂટે છે દશેરા પર 9 દિવસના પછી. યુ વિલ હેવ ટુ કમ્યુનિકેટ કે હવે અમે કઈ રીતે વ્યવસ્થા કરીએ તમારી આવવાની. ઓસ્ટ્રેલિયાના પ્રોગ્રામમાં હવે ફીજી એડ થયું છે. ફીજીમાં યુગ પુરુષ બી છે અને હવે ફીજીને સત્સંગ બી જોઈએ છે. સો ઓલ ધ ટિકિટ્સ નીડ ટુ બી ચેન્જ. સો હી હેઝ ટુ ડુ. મેં તો સૂતા સીલિંગ પર જોતા કરજે. પણ વી કેન નોટ અફોર્ડ ઇવન 1 hour ઓફ હોલિડે વિથ ધ રિસ્પોન્સિબિલિટીઝ વી હેવ ઓન અસ. સો હી ઇઝ ડુઈંગ ઇટ વેરી બ્યુટિફુલી. 2 છોકરીઓને મૂકીને આવ્યો છું અથું કે તમે એને કાંઈ બી જરૂર હોય, બિકોઝ હી જસ્ટ કાન્ટ મૂવ. સવારના પણ મૂકીને આવ્યો તો બધું અમે કોઈ નથી તો તમે 2 સેવા કરજો, જસ્ટ જોજો કાંઈ એને કંઈ જોઈતું કરતો હોય તો કે બાપા, he was not sleeping, he was constantly talking to some Vivek Sagar, he was constantly talking to some person in Australia. But he has to do better. We can't afford rest. This is our rest. પણ અનિત્યતા જુઓ કેટલું સરસ એનું શરીર, એનું રૂપ. આ મિડલ ઇસ્ટમાં તો એને પહેલાં નમે પછી મને નમે. પણ આ શરીરનો ભરોસો શું? નથિંગ. હી થોટ હી વુડ બી એબલ ટુ અટેન્ડ ધીસ. હી વોઝ સો એક્સાઇટેડ. કેટલા દિવસ થઈ ગયા એન્ડ નાઉ. અને આવી રીતે જ નો મોર યુ વિલ બી એબલ ટુ અટેન્ડ, યુ ડાય. તે
એટલે વિદ્યુત કેવું છે, લક્ષ્મી કેવી છે, વિદ્યુત જેવી. અને પ્રભુતા કેવું છે તો કે પતંગ જેવું. અને આયુષ્ય કેવું છે તો કે જલના તરંગ જેવું, જેના ભરોસે. અરે હું તો નેક્સ્ટ શાસ્ત્ર કયું લઈશ તે અનાઉન્સ કરીશ, તું હશે કે નહીં મને ખબર નથી. મે બી ધીસ ઇઝ યોર લાસ્ટ શાસ્ત્ર, લાસ્ટ પરોક્ષ જ્ઞાન, and you leave this world without aparoksha jnana. So everything you will have to do it again. You will have to study this text again. અપરોક્ષ અનુભૂતિ કરી દીધી તો પતી ગયું. તો પુરંદરી ચાપ અનંગ રંગ, તારી વાસના કેવી છે, વાસના, તારો રાગ ઇન્દ્રધનુષ જેવો એકદમ રંગબેરંગી લાગે અને થોડો ટાઈમમાં ઇટ સ્ટાર્ટ્સ ફેડિંગ and it's no more. અને મને તો દુનિયા જેટલો વૈરાગ્ય આપે જ ને એટલો વૈરાગ્ય તો હજી મેં કોઈ શાસ્ત્રમાંથી ભેગો કર્યો નથી. જ્ઞાનીના વચનોમાંથી પણ એટલો વૈરાગ્ય મને નથી આવતો જેટલો દુનિયાના ખેલ જોઈને. 2-4 વર્ષ પહેલાં લગ્ન થાય ધામધૂમથી અને હાઉ બ્યુટિફુલી થિંગ્સ ગો, એન્ડ સડનલી એ રાગ ફેડ્સ, ધ લસ્ટ ગોઝ, ધ લવ ગોઝ, એન્ડ સડનલી દે વોન્ટ ટુ સેપરેટ. Okay, fine. And there is so much mudslinging then. આમ કેમ કર્યું ને પહેલાં આમ કેમ કર્યું ને અને આમ ન કરવું જોઈએ, એ તો પહેલાંથી જ આવા હતા ને આ અમને. there is so much of throwing mud at each other. અને આપણે થાય કે અરે એક્ઝેક્ટ ઓપોઝિટ ડાયલોગ્સ મેં આ જ વ્યક્તિઓ પાસેથી સાંભળ્યા છે. પુરંદરી ચાપ અનંગ રંગ, અનંગ અંગ વિનાનો છે ને કામ વાસના, એટલે અનંગ. એક બીજી સ્ટોરી છે, પછી કહીશ ક્યારેક. શિવજીના કારણે કામદેવને અનંગ, અંગ વિના તું બધાને હેરાન કરશે. અનંગ, અનંગ રંગ, તારી વાસના, તારો રાગ, તારો મોહ કેટલો ઉભરાતો હોય અને સડનલી નો ફિલિંગ, સડનલી નો ફિલિંગ. પુરંદરી ચાપ, પુરંદર ઇન્દ્ર, પુરંદરી ઇન્દ્રધનુષ, ઇન્દ્ર પુરંદરી ચાપ ઇન્દ્રધનુષ જેવો રંગ. શું રાચીએ, શું રાચીએ જ્યાં ત્યાં શનનો પ્રસંગ. કેટલી સુંદર. એટલું તો તમે કરજો કે હવે આ જે 4 દ્રષ્ટાંત આપ્યા છે એ દ્રશ્ય જ્યારે જુઓ, લક્ષ્મીને જોઈને અનિત્યતા નથી ભાસતી, પ્રભુતા જોઈને અનિત્યતા નથી ભાસતી, પરંતુ ઇન્દ્રધનુષ તો અનિત્ય ભાસે છે ને, જલના તરંગ તો અનિત્ય ભાસે છે ને, વિદ્યુત તો અનિત્ય ભાસે છે. એ બધાને જોઈને તમે અનિત્ય ભાવના દ્રઢ કરજો. જે જે સંયોગી છે તે અનિત્ય છે, જે ઉત્પન્ન થયું છે તે અનિત્ય છે. એમ સંયોગી પદાર્થોની અનિત્યતા વિચારી ને અસંયોગી તરફ વળજો. નહીં તો નિરાશામાં જશો, નહીં તો ડિપ્રેશનમાં ઉતરશો. બધું જ ટેમ્પરરી છે, બધું જ ટેમ્પરરી છે, બધું જ ખલાસ થઈ જવાનું છે, બધું જ ખલાસ થઈ જવાનું. હા, એ સંયોગીનું સ્વરૂપ છે અનિત્યતા. પણ જો સંયોગીનું સ્વરૂપ જાણ ત્યાંથી વિરક્ત થઈ અસંયોગી તત્વ તરફ વળો તો તમારું અજ્ઞાન ગયું કહેવાય. તમને એ ટેમ્પરરી દેખાય ત્યાં સુધી તમારું અજ્ઞાન ગયું નથી. આ ટેમ્પરરીને જાણનારો પરમેનન્ટ છે. તમારું અડધું અજ્ઞાન ગયું છે અને યુ ગો ઇન્ટુ ડિપ્રેશન એન્ડ ડલનેસ. અજ્ઞાન આ રીતે જવું જોઈએ. મારી પાસે બહુ સમય નથી, આમ મસ્કર દુબે બહુ સમય લઈ લીધો. તો અનિત્યમાં નિત્ય બુદ્ધિ એટલે દોડ જ કોઈ બીજી દિશામાં થાય છે. મૂર્ખતા 60-65 વર્ષે પણ મને લાગે આ મૂર્ખની ગતિ કોઈ સામાન્ય મતિ જ્ઞાની બી કહી શકે કે સારી નથી થવાની. એમાં કોઈ અવધિ જ્ઞાનીની જરૂર નથી. કારણ કે હજી કેવી નાની નાની ચીજ એને મહત્વની લાગે, જ્યાં આવો વિરાટ તત્વનું વિસ્મરણ હોય એ પછી શુદ્ધ ગતિમાં જાય. એને આશીર્વાદ પણ ન અપાય. આમાં મૌન જ રહેવું જોઈએ. પછી એની બર્થડે હોય કે એની એનિવર્સરી હોય, કારણ કે પ્રત્યક્ષ એની વૃત્તિ બતાડે છે કે શુદ્ર ગતિઓ જ એના નસીબમાં છે. એના વિષયો તો જો, એના વિકલ્પો તો જો. અનિત્ય ચીજોમાં કેમ તું લાગેલો છે? તો અનિત્યમાં નિત્ય બુદ્ધિ. બીજું કીધું દુઃખમાં સુખ બુદ્ધિ. કોને દુઃખમાં સુખ બુદ્ધિ હોઈ શકે? પાગલને.
પણ સુખાભાસમાં સુખ બુદ્ધિ ઘણાને હોઈ શકે. પ્રત્યક્ષ દુઃખનું વેદન હોય તેમાં કોઈને સુખ બુદ્ધિ નથી થતી, ઇફ ઇઝ અ સેન પર્સન. પરંતુ એ દુઃખને બદલે તમે સુખાભાસ બોલો, જે સુખ નથી, સુખનો આભાસ છે, પણ સુખનો આભાસ માત્ર એમાં સુખ બુદ્ધિ થઈ જાય છે. દુઃખમાં સુખ બુદ્ધિનો અર્થ સુખાભાસમાં સુખ બુદ્ધિ, આ બીજું અજ્ઞાન. જો સંત તુકારામે તો બહુ સુંદર કીધું કે ભગવત સ્મરણ વિના જે આહાર કરે એને જ્ઞાનીઓએ કૂતરો કીધો છે. અમારી સાથે તો એમ્બેસેડર ને જે હિઝ એક્સેલન્સી કોણ હતા, આઈ ફોરગેટ ધ નેમ, પણ મસ્કતના અને નાયરોબી અમે સાથે ખાઈએ, ભોજન કર્યું હતું, ઇડલી બિડલી બનાવી હતી. કે સોરી તમે ગુજરાતી છો છતાં સાઉથ ઇન્ડિયન બનાવ્યું છે એમ. મેં તો નો ઇટ્સ ઇન્ડિયન ઓનલી. ખાવશો એ નથી, બર્મીઝ નથી, ઇન્ડિયન છે. હું આમ બેન ઇન્ડિયન નાસ્તાના ફેવરમાં છું. પૌવા, ઉપમા, ઇડલી, પૌવા, ઉપમા, ઇડલી, મગ, મંડે ટ્યુઝડે વેનસડે થર્સડે ફ્રાઈડે સેટરડે સન્ડે. મને કે બહુ ચેન્જ જોઈએ નહીં, ખબર નહીં કિચન ડિપાર્ટમેન્ટને કેમ ક્યાંય ચેન્જ જોઈતો હોય, દાળ ઢોકળી જ ઉડાવી નાખી મેન્યુમાંથી. હા, અમે પૂછ્યું કેમ, તો કે એમ થોડું ચેન્જ લાવવા. મેં કીધું ચેન્જ લાવવા માટે તમારે સ્ટેટિસ્ટિક્સ લેવા જોઈએ, કારણ કે ઇટ્સ અ બ્યુટિફુલ કોમ્બિનેશન ઓફ પ્રોટીન્સ એન્ડ કાર્બ્સ. સો આઈ હેવ ઓનલી ધેટ. એટલે ડિલિશિયસ હોય કે ના હોય, ન્યુટ્રિશિયસ રહેતું હોય તો ચેન્જ ના કરવું જોઈએ. પણ ખબર નહીં, એનું તો હવે એન્ક્વાયરી ચાલશે અને હું કમિટી રાખવાનો છું. દાળ ઢોકળીના તમે કહેશો તો આખી જિંદગી પચકાન લઈ લઈશ. આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ ઇન દાળ ઢોકળી, but the criteria of changing. You can't go for new things which are not good. You should have a valid reason why you changed. એટલે મેં તો આઈ એમ નોટ ગોઈંગ ટુ લીવ એમ. આઈ એમ નોટ ગોઈંગ ટુ લીવ એમ. બોલો, ટાઈમ જ ટાઈમ છે મારી પાસે. અને લોકો કહે છે કે હું બિઝી છું. એક દાળ ઢોકળી ઉપર કોઈ વાર 8 થી 16 કલાક કાઢીશું. મેં તો ટેલ મી ધ રીઝન, ટેલ મી એક્ઝેક્ટલી હુ ટોલ્ડ યુ કે ઇટ શુડ નોટ બી ધેર. અને એવા ડોબા લોકોનું નામ નહીં આપતો, જે હેલ્થ કોન્શિયસ હોય એવા લોકોનું નામ આપજો. ડાયટની દ્રષ્ટિએ કેટલું યોગ્ય છે, આ બધી ચીજના સ્ટેટિસ્ટિક્સ હું માંગીશ. અને એના પછી ચેન્જ કરો તો ઇટ ઇઝ વન્ડરફુલ. ઇફ હી હેઝ વેલિડ રીઝન્સ, વન્ડરફુલ. વાત શેની ચાલે છે? ભગવત સ્મરણ વિના જે ખાય તે કૂતરો. તો આ બધાને પીરસ્યું અમને ત્યાં એમ્બેસેડરને અને બધાને, અને કાઉન્સિલ જનરલને બધા. એમ કે એની યુ હેવ ટુ સે હિઝ એક્સેલન્સી ઊભા હોય ત્યારે કોઈ બેસી ના શકે. આપણે બધું આ બહુ ઓછું જાણતા હોય, આપણું પહેલું વર્ષ છે આ. પણ આજુબાજુ જોઈને હું તો ઊભો થઈ જાઉં, આપણે બહુ અહંકાર નથી. પછી જમવામાં એ ખાય પછી જ બધાએ સ્ટાર્ટ કરવાનું ને એવું બધું ઘણા બધા પ્રોટોકોલ્સ છે. એ બોલતા હોય ત્યારે બીજાએ બોલવાનું નહીં. સાથે અમે પ્રેસિડેન્ટ જેટલું માન છે એટલું એ દેશમાં. સો એન્ડ નાઉ ધ PM વિથ વોટ એવર પોપ્યુલારિટી, બટ હી ઇઝ ગોઈંગ ટુ ગો ટુ મસ્કત, અને એમ્બેસીમાં જ જવાના છે. અને એમ્બેસીમાં મોટું કૃપાલદેવનું ચિત્રપટ જોશે પાછળ. બ્યુટિફુલ થિંગ. સો but I'm very sorry, His Excellency, but we cannot eat without praying. I cannot say we don't want to eat without praying, so I said we cannot eat without praying. And મેં કીધું, will you join us? Sure. મેં કીધું નહીં તો હું કૂતરો બની જઈશ તુકારામ પ્રમાણે. ખીચડી ખાવ તો બી કૂતરો, પીઝા ખાવ તો બી કૂતરો. ભગવત સ્મરણ વિના જો તે આહારની ક્રિયા કરી તો તું મનુષ્યના શરીરમાં પશુ છે. કારણ કે કૂતરો આવું કરતો નથી, એટલે મચ્છર આવું કરતો નથી, એટલે તો તારાને એનામાં કોઈ ફરક નહીં, ગમે તેટલો ભૂખ્યો હોય. અમે પહેલાં પ્રભુનું એક વચનામૃત બોલીએ, પછી નૌકાન મંત્ર બોલીએ, અને પછી પરમ કૃપાદેવની જય બોલાવીને લઈ. કોઈક અમને સખત ભૂખ લાગી હોય, મારું એકદમ શુગર લો થઈ ગયો હોય, બધું નેમ ડુ ફાસ્ટ, તો એ સીધું નમો લોએ મંગલમ કહી દે. એવું બી એક વિધિ છે.
નમો ઇઝ ધ ફર્સ્ટ, લોએ ઇઝ ધ ફિફ્થ પદ અને મંગલમ ઇઝ ધ લાસ્ટ પદ. એટલે જ્યારે શોર્ટમાં નવકાર મંત્ર બોલવું હોય તો નમો લોએ મંગલમ એ અલાઉડ છે. એ નમો લોએ મંગલમ પરમ કૃપાદેવ કી જાય પડે પટપટ ખાય, પણ કૂતરો નથી બનતો હું. એક જણાએ તો મને મસ્કટમાં વિડીયો દેખાડી, બહુ સારી હતી. પર્યુષણ તરત ગયા હશે એટલે ઇન્ડિયા ઇઝ ફોલોઈંગ જૈનિઝમ. બધું જૈન્સ આર નોટ ફોલોઈંગ જૈનિઝમ એન્ડ ઇન્ડિયા ઇઝ ફોલોઈંગ જૈનિઝમ. એટલે મને બી થોડી ક્યુરિયોસિટી થઈ. તો કે એમાં તો વર્ષો પહેલા કીધેલું નમો, નમો ઓરિયંતાનમ, નમો નરેન્દ્ર મોદી. તો જે ભગવત સ્મરણ વિના આહાર કરે છે એને કૂતરો કીધો છે સંત તુકારામે. પરમ કૃપાદેવ બી કીધું પરિણામનો વિચાર વાલો થા, હિતા હિતનો વિચાર વાલો થા. હમણાં મને બહુ મન છે કરી લો અને પછી ચાલો આવું મારે નહોતું ખાવું જોઈતું. પેલું શું લોચો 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 બહુ ટેસ્ટી હોય તો પેલું ઢીંચે ને પછી કે સર આટલું બધું નહોતું ખાવું જોઈતું. પરિણામનો વિચાર વાલો થા, હિત અહિતનો વિચાર વાલો. શું ખાવું, કેટલું ખાવું, કેવી રીતે ખાવું, આ તો ખાવાની વાત છે એટલે એના માટે. પણ પરિણામનો વિચાર વાલો તું જેટલો થશે એટલો તારી મુમુક્ષુતા વધશે, તારું સાધક પણ વધશે કોઈ પણ ક્રિયા. એટલે મૂળ્સને કોઈ સ્થાન ન હોય, જ્ઞાનને ઘડી ઘડી સ્થાન મળશે, મૂળ્સને સ્થાન નહીં મળે. જેવો તું ફાર સાઇટેડ રહે, પરિણામનો વિચાર વાલો થાય, હિતાહિતનો વિચાર વાલો થાય તો સુખ કે સુખાભાસ કેવી રીતે ખબર પડે કે આ સુખ છે કે સુખાભાસ છે? અને પ્રભુનું વચન છે પશ્ચાત દુઃખ તે સુખ નહીં. જો તારું આ સુખ સંયોગથી આવ્યું હોય તો એ સુખાભાસ છે, કારણ કે સંયોગ તેનો વિયોગ, અને વિયોગ થતા તને દુઃખ થવાનું, અને પશ્ચાત દુઃખ તે સુખ નહીં. એટલે કે પશ્ચાત વિયોગ છે, પશ્ચાત પછી દુઃખ છે, તેથી આ સુખાભાસ છે. નંબર 1. વળી જે ઈચ્છા પૂરી કરવામાં પાછળ અનેક દુઃખ મૂકી જતું હોય, પશ્ચાત દુઃખ તે સુખ નહીં. ખાજ ખરેખર ખાજ આવે અને તમે ખનો ત્યારે ખરેખર ગમે, પણ પાછળ એવું મૂકી દે કે પાણી કે હવા ટચ કરે તો એ દુખે. કપડાં તો છોડો, કપડાં બી ટચ કરે તો દુખે. આ બી પાછળ ઘણી બધું ચિંતા, સ્ટ્રેસ, એન્ઝાયટી, ફિયર, આવું બધું ઘણું ઘણું મૂકી જતું હોય તો અત્યારથી જ એને સુખાભાસ સમજી એનાથી દૂર રહેવું. અને ત્રીજું, જો એ સુખ ભોગવતા, ઈચ્છા પૂરી કરતા તૃષ્ણા હજી નષ્ટ ન થતી હોય, હજી તૃષ્ણા જીવિત રહેતી હોય, એ ભોગ ભોગવ્યો તમે પણ સંતુષ્ટિ ન થતી હોય, તૃષ્ણા હજી બાકી હોય. ફોર એક્ઝામ્પલ તમે સમજો ઓસ્ટ્રેલિયા ફરવા ગયા, સારો એવો ખર્ચો કર્યો, આમ તો 5 જ સિટી છે ત્યાં અને 3 જ જોવા જેવું છે. સો 1 in every સ્ટેટ. તો અહીંયા ન્યૂ સાઉથ વેલ્સમાં તમે સિડની ગયા, વિક્ટોરિયામાં તમે મેલબર્ન ગયા, સાઉથ ઓસ્ટ્રેલિયામાં તમે એડિલેડ ગયા. આ વખતે અમારે જવાનું છે ત્યાં એડિલેડ. અને વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયામાં તમે પર્થ ગયા, અને નોર્ધન ઓસ્ટ્રેલિયામાં ડાર્વિન ગયા, અને પેલું બીજું એક ક્વીન્સલેન્ડ છે એમાં તમે બ્રિસ્બેન ગયા. પતી ગયું ઓસ્ટ્રેલિયા. બીજું કોઈ એરપોર્ટ બી હશે કે નહીં મને ખબર નથી. હા, તમે આમ ઘણું મજા આવી. સંતોષ કે ચાલો આ વખતે ટાઈમ નહીં મળ્યો, બાજુમાં જતું ન્યુઝીલેન્ડ. જો આવી રીતે જે સુખ ભોગવીને પણ તૃષ્ણા રહી જતી હોય ને, એ તારા મનને ભટકાવવાનું છે વિધિન 6 months. 6 મહિનામાં તમારો મન ભટકશે. તો જ્ઞાની કે છે અહંકાર, ઈર્ષ્યા, નિરાશા,
તમે ન્યૂઝીલેન્ડ ફરીને આવ્યા ને તો કે અરે તમે બે ઓફ આઇલેન્ડ્સ નહીં ગયા? એક જણાએ મને મોકલ્યું વોટ ટુ સી ઇન ન્યૂઝીલેન્ડ. ચાલો આ જ પ્રોગ્રામમાં નથી, હવે પાછું જવું પડશે બીજી વખત. એકવાર તો 99માં જઈ આવ્યો. આ વખતે તો સેન્ટરની સ્થાપનાના પણ સંભાવના છે, અને એક સત્સંગ સ્વામિનારાયણમાં છે, એક સત્સંગ ગુજરાતી સમાજમાં છે, જૈન દેરાસરમાં સ્નાત્ર ભક્તિ વગેરે બધું ગોઠવાયું છે, અને સંભાવના છે. એટલે ચાલો આ રહી ગયું ને, રોટોરા રહી ગયું ને, પેલું રહી ગયું ને. ઓ માય ગોડ, આટલું ફરી ફરીને બીજો અંતે નિરાશા જ હોય, કાં તો અહંકાર હોય, કાં તો ઈર્ષ્યા હોય. પેલા લોકો બધું ફરી આવ્યા આટલા જ દિવસમાં. તો આ સુખાભાસ છે, કારણ કે સુખમાં એક ચીજ રહેલી છે, સંતુષ્ટિ, જે શાંતિ આપે છે. સુખાભાસમાં તૃષ્ણા રહેલી છે, જે દુઃખ આપે છે. એટલે તમે સમજી લો કે મિથ્યાત્વના કારણે તમને હંમેશા એમ લાગવાનું કે સુખ પરમાંથી આવે છે. પેલો કૂતરો બી એમ સમજે છે, હાડકું ચબાવતા ચબાવતા, કે લોહી નીકળે છે હાડકામાંથી. હાડકામાં લોહી નથી, એના જડબામાંથી જ નીકળે છે. અને છતાં ત્યાં અજ્ઞાનના કારણે માને છે, અને દોટ એની હાડકા પાછળ જ હોય છે. અનિત્યમાં અને દુઃખમાં, અપવિત્રમાં, આ દેહ, મળમૂત્રની ખાન, હાડકા, લોહી, માંસ કેટલો અપવિત્ર છે. એક ચામડીનું આવરણ સુખરૂપ લાગે છે, પવિત્ર લાગે છે, ઉપાદેય લાગે છે. આ ચામડીને જોઈને તું મોહિત થઈ જાય છે. એના ઉપર પાછું સુંદર કપડાં, પાછા એના ઉપર ઘરેણા, એના ઉપર મેકઅપ, એમ કરીને શણગારવા તરફ આગળ વધે છે. કોઈ દિવસ તે અતુલભાઈની ભાષામાં તારા સંડાસને શણગાર્યું છે કે તરત ફ્લશ કર્યું છે? વળે 2 વાર કરશું, પણ એક વાર નીકળે એટલે તરત તમને એમ થાય કે એનો નિકાલ થવો જોઈએ. એની જ ખાણ છે આ, જેના ઉપર તું લિપસ્ટિક લગાડે છે. પણ એ અપવિત્રમાં તને પવિત્ર બુદ્ધિ છે, બીકોઝ ઓફ ધ સ્કિન વિચ ઇઝ 1/6 ઇંચ ડીપ. બ્યુટી ઇઝ 1/6 ઇંચ ડીપ. એટલે તો પ્રભુએ કીધું, ત્વચા વિનાની વનિતાનું સ્વરૂપ વિચારો તો તમને વિકારો નહીં લાગે. અરે થોડું આમ કરીને કાઢો, પછી એ જગ્યા પર તમને જોવું નહીં ગમે. બિકોઝ 1/6 ઇંચ મીન્સ વોટ? થોડી એની પર કાઢો એટલે તમને લોહી, માંસ વગેરે દેખાય. પણ પવિત્રમાં પવિત્ર, તમે મીઠાઈ લેવા જાઓ તો ખાલી મીઠાઈનું ડેકોરેશન જુઓ, કે આખી મીઠાઈ પણ માલદાર છે કે નહીં એ જુઓ. હલો, તમે ઘેબર લેવા જાઓ તો ખાલી ઉપરના બદામ, પિસ્તા અને કેસર જુઓ, કે ઘેબર પણ સારું હોવું જોઈએ એ જુઓ. તો શરીર જે ખાલી ઉપરથી આ શણગાર છે, એમાં માલ આટલો બધો અશુદ્ધ અને અપવિત્ર છે, એ કેમ દેખાતો નથી? વિષ્ટાના કીડાને પણ દેખાતું નથી. એને વિષ્ટામાં બહુ આનંદ. તમે વિષ્ટામાંથી કાઢો ને એ પાછો એ તરફ જશે. તો શું આપણે વિષ્ટાના કીડા છે કે જેને માંસ, લોહી, ખાલી એને કવર કરી નાખવાનું એટલે એ બધું વિસ્મૃત થઈ જાય? અનિત્યમાં નિત્ય બુદ્ધિ, દુઃખમાં સુખ બુદ્ધિ, અપવિત્રમાં પવિત્ર બુદ્ધિ. ડેકોરેશનથી અંજાઈ જાય છે. અને છેલ્લું છે અનાત્મમાં આત્મબુદ્ધિ, સૌથી મોટી મોકાણ. ઘર છે, ઘરમાં તું રહે છે, એ ઘરને તું મારું પણ કહે છે. ઓકે, નો પ્રોબ્લેમ. એટલું ધ્યાન રાખજે, હું ઘર છું એમ નહીં કહેતો. ઘરમાં તું રહે છે, વ્યવહારથી તું એને મારું ઘર કહે છે, ત્યાં સુધી ઠીક છે. પણ હું ઘર છું તો કે બાપા આવું ગાન પણ તો કોઈ ના કરે, તું કરે છે. હું રાકેશ, હું મહેશ, હું જીતુ, હું રમન, હું ધર્મેશ. એ કેવી રીતે કહેવાય? તમારા ઘરનું એટલે ઘર એટલે અહીંયા બિલ્ડિંગની વાત છે. બિલ્ડિંગ કા નામ ક્યાં હૈ? इंदिरा गांधी इंदिरा अपार्टमेंट्स.
સો યુ સે હું ઇન્દિરામાં રહું છું. હાઉ યુ કેન સે હું ઇન્દિરા છું? તો યુ સે હું રમનમાં રહું છું. અને વોટ એવર 10th August or whatever your birth, when is it? 10th August, see. 10th August I entered in that house called Raman. And the other date you don't know, but Gnanis know. So, and that day I have to vacate it, finish. So say no, okay, in the house which I live I like very much, it's okay. But at least don't say I am Indira. So don't say I am Raman, at least do that much. I live in a beautiful house called Raman, say that, no problem. I live in an intelligent house. ये तो खबर पड़ती है 29th October. An intelligent house called Raman. Say that, okay, no problem. That also I will cut it. I prove you not intelligent. But don't say હું Indira at least. Don't say હું Raman at least. અનાત્મામાં આત્મબુદ્ધિ કરી નાખે છે. જડ છે, દેહ કેવો છે? આત્મસિદ્ધિ કહે છે જડ છે, રૂપી છે, દ્રશ્ય છે. આ તારું ઘર હોઈ શકે, તું નહીં. કારણ કે તું ચૈતન્ય છે, અરૂપી છે, અદ્રશ્ય છે. જડરૂપી દ્રશ્ય, ચૈતન્ય અરૂપી અદ્રશ્ય. આટલું સિમ્પલ તો સમજાવ્યું. તને દેખાયું એટલે તું નહીં, તને રૂપી ભાસ્યું એટલે તું નથી. આ અજ્ઞાન કરતા બી એની સાધના કેટલી સિમ્પલ છે. જે જડ છે, જે રૂપી છે, જે દ્રશ્ય છે, એમાં તું રહી શકે, પણ એ તું ન હોઈ શકે. કારણ કે તું તો ચૈતન્ય અરૂપી અદ્રશ્ય તત્વ છે. 6 ફૂટની 2 દોરીને ગાંઠ મારો એટલે એક ભાષે. બુદ્ધુ તને એક ગાંઠ દેખાતી નથી. આ દેહ અને આ આત્મા અને અજ્ઞાનની ગાંઠ મારી એટલે તમને લાગે આ દેહથી પરે કોઈ અસ્તિત્વ જ નથી. I was talking to Babat Bhai there in Azerbaijan, and he's saying, what are you talking? What are you talking about that soul which is distinct from the body? This body is the ultimate reality, and there is nothing else than the body. Now imagine, ભલે આપણે હજારો ભૂલો કરતા હોઈએ, શરીરની સુરક્ષા, પાલન, પોષણ વગેરે, લાલન, પાલન, at least we know we are doing wrong. He feels body is the ultimate reality. There is nothing beyond the body. એટલે બોડીની સુરક્ષા કરવી means you are an intelligent person if you are health conscious. એને શણગારવું આ. So just imagine he has nothing. Maximum consciousness ને માને તો એને mind તરીકે માને. If I start speaking pure and peaceful and powerful soul, he will feel, what are you talking, some fantasy? તમે જે ફટફટ ફટફટ બોલી જાઓ તે આત્મા છે, તે નિત્ય છે, જે કરતા ભોગતા મોક્ષ મોક્ષ ઉપાય, તમને ખબર નથી આ બોલવામાં કેટલી બધી તમારી પુણ્યાઈ વપરાઈ ગઈ. આ 6 પદ તમને મળ્યા એમાં તો મોક્ષની કેટલી નિકટ આવી ગયા તમે. હવે મિકેનિકલી કરતા વિચારજો, because I came across people who were laughing when we use the word soul. Then I changed the word into consciousness. That also we could not understand. Then some energy. એમ કરતા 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 કંઈ બોડી અને એનર્જીને એમ થોડો ભેદ કાઢ્યો. આત્માનું અસ્તિત્વ સિદ્ધ કરવામાં મારે 2-3 કલાક લાગી ગયા. અને એમાં તો કેટલું બધું વોકિંગ થઈ ગયું મારું. પોણો કલાક વોક કર્યું ત્યારે તો માન હજી તો એને કંઈ કન્વિન્સિંગ નથી લાગ્યું, પણ he was ready to listen to me. Because he had heard lot of satsangs, જેટલા ઇંગ્લિશમાં હતા સબટાઇટલ્સ વાળા બધા જોઈ કાઢ્યા હતા. મને એરપોર્ટ પર મળ્યો, દડ બધા દ્રષ્ટાંતો બોલવા લાગ્યો. યુ અન્ડરસ્ટેન્ડ કે આ અનાત્મા ને આત્મા આટલી આ ભિન્ન છે એ સુધી પહોંચતા મિથ્યા તો બેન કે છે, પણ ભિન્ન તો છે જ ને. આ ભિન્નત્વ સુધી પહોંચવા માટે કેટલો બધો સંસાર નાશ પામ્યો હોય તો થાય. અને પેલા દામનગરના ભાઈની જેમ સિગરેટ પીતા પીતા મારી સાથે વાત કરે. મેં કીધું હમણાં સિગરેટ છોડાવી નથી, હમણાં પેલા આત્મા ઘુસાડો તો બસ, પછી આત્માનું કલ્યાણ થાય અને એ કલ્યાણમાં પછી સિગરેટ તો બધું નીકળી જશે.
એટલે ફૂંકતો જાય અને પૂછતો જાય, ફૂંકતો જાય ને પૂછતો જાય. અમે જવાબ આપ્યા કરે. બિકોઝ મોરાલિટી વોઝ ઓન અ વેરી હાઈ લેવલ, બટ સ્પિરિચ્યુઆલિટી ઝીરો. અનાત્મમાં આત્મબુદ્ધિ. આઈ કેન અન્ડરસ્ટેન્ડ દેટ ગૃહિત મિથ્યાત્વ, ગૃહિત મિથ્યાત્વ સો ક્લિયરલી. સો શરીરની એક જ શરીરને જ અલ્ટિમેટ રિયાલિટી માને, એટલે શરીરની ઘટના એટલે મારી ઘટના, શરીર સુખી એટલે હું સુખી, શરીર દુઃખી એટલે હું દુઃખી. હું 4 સ્ટેપ્સમાં મેથેમેટિકલ કેલ્ક્યુલેશન કરું છું. 2 + 2 is 5, 5 + 5 is 10, 10 + 10 is 20, 20 + 20 is 40. કરેક્ટ? ઓકે, તમારી ભૂલ કેટલી થઈ? 1. 2 + 2 is, you are saying 4, right? મારાથી ભૂલ કેટલી થઈ? 1ની. પછી 4 + 4 is 8, 8 + 8 is 16, and 16 + 16 is 32. એ ભૂલ કેટલી થઈ ગઈ? 8. તમે જુઓ, 1ની ભૂલ થયેલી ખાલી, પણ આઈ ડિડન્ટ કરેક્ટ ઇટ. પછી જેટલું આગળ મેં કર્યું ને એ ભૂલ 8 થઈ ગઈ. હા, તો મારી પાસે ટાઈમ નથી, ને તો આખું કેલ્ક્યુલેશન કરાવીને તમને કરોડોની ભૂલ કરાવીશ. તું પોતાને દેહ સમજ અને ઉપવાસ કર. 8ની ભૂલ કરી. તું પોતાને દેહ સમજ અને પછી શુભ ક્રિયાઓ કર, તો તારી ભૂલ મલ્ટીપ્લાય થાય છે, વૃદ્ધિ પામે છે. મેં થોડા દિવસ પહેલા મારી ડાયરીમાં લખ્યું હતું, અજ્ઞાન અંધકારમાં જીવો જમે છે, તેથી બધા જ રાત્રિ ભોજન કરે છે. કોણ અહીંયા હોશિયારી મારે એવો છે કે અમે રાત્રિ ભોજન નથી કરતા? કયો? કારણ કે અજ્ઞાન અંધકાર જ્યાં હોય ત્યાં તમે જે ભોજન કરો એ અભક્ષ્ય, અને જ્યારે ભોજન કરો ત્યારે રાત્રિ ભોજન. આ 4 પ્રકારનું અજ્ઞાન દૂર થવું જોઈએ. ત્યાં સુધી ધર્મની શરૂઆત નથી. જે સ્વરૂપ સમજ્યા વિના એ સમજવામાં આખી જ્ઞાન આરાધના છે. અને તરત બીજાની અંદર સમજાવ્યું તે પદનું એમાં ભક્તિની આરાધના છે. જ્ઞાનની આરાધના મેન થવી જોઈએ ભક્તિમાં પણ. અને એ પદનમું વિનય એ ભક્તિની આરાધના. એટલે કે આ છઠ્ઠી મારે આવું જ કંઈક લેવું જોઈએ એક જ શ્લોક ઉપર, કે કઈ રીતે જ્ઞાન આરાધના અને ભક્તિ આરાધના બંને સમાયેલી છે પહેલી જ કડીમાં, પહેલી જ ગાથામાં. કડી બોલે તો કાવ્ય લાગે, એટલે હું કોઈ દિવસ કડી બોલતો નથી આત્મસિદ્ધિ માટે. કારણ કે પ્રભુએ એનું નામ શાસ્ત્ર મૂક્યું ને, તો હું કાં તો સૂત્ર કાં તો ગાથા. આમ પ્રાકૃતમાં હોય તો આપણે ગાથા બોલીએ, સંસ્કૃતમાં હોય તો આપણે શ્લોક બોલીએ, આમ મુખ્યત્વે. પણ ગુજરાતીમાં હોય તો આપણે કડી બોલીએ. પણ કડી બોલવું એટલે કાવ્ય લાગે, એટલે હું ગાથા જ બોલું છું. તો કેટલું સુંદર! સમજવું ન સમજ્યા દુઃખી, સમજવું સુખી. આખી આરાધના જ્ઞાનમાં કરવાની છે, અને એ જ્ઞાની દ્વારા થશે. એક શ્લોકમાં સકલ માર્ગ નિર્ગ્રંથ, એક જ ગાથામાં આખો માર્ગ. અને આપણે કેટલું મિકેનિકલ, સવારના પણ વંદના વખતે, સાંજના વંદના વખતે, રાતના પારાયણ વખતે 3 વાર, અને એ બી આપણે રિપીટ કરતા હોય એટલે 4 વાર. 4 વાર આ બોલી જાય અને વી ડોન્ટ ઇવન ફીલ ઇટ ઓર રિયલાઇઝ ઇટ. ધેન નથિંગ કેન હેપન ટુ યુ. કારણ કે જ્ઞાન મહત્વનું છે. આ અજ્ઞાનના કારણે સુખ બહારથી આવે છે, એટલે બહારનો પદાર્થો પ્રત્યે, પછી વસ્તુ હોય કે વ્યક્તિ, એના પ્રત્યે રાગ રહેવાનું, એની સાથે અટેચમેન્ટ રહેવાનું, એમાં એક્સપેક્ટેશન બી રહેવાની, અને એની તૃષ્ણા રહેવાની. સુખ બહારથી એટલે રાગ પણ ત્યાં. બેન સવારના ફાડ્યા કરી કે અરે પરમાત્મામાં રાગ કરો, પણ પરમાત્મામાંથી સુખ આવતું નથી, અને ત્યાંથી સુખ આવે છે. તો રાગ તો ત્યાં જ જવાનું. જ્યાં રાગ હોય ત્યાં જ અટેચમેન્ટ રહેવાનું. જેની સાથે અટેચ થયા એની પાસે જ એક્સપેક્ટેશન રહેશે. તમને બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટર પાસે કોઈ એક્સપેક્ટેશન છે? નમો પાસે છે.
પણ એ નથી. જ્યાં રાગ ત્યાં જ અટેચમેન્ટ, જ્યાં એટેચમેન્ટ ત્યાં એક્સપેક્ટેશન, જ્યાં એક્સપેક્ટેશન ત્યાં તૃષ્ણા, વધુ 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 મેળવવાની ઈચ્છા. એટલે યુ હેવ ટુ કટ. આ જ્ઞાનના નાશ માટે ભગવદ્ ગીતા કહે છે અસંગ શસ્ત્ર જોઈશે. અસંગ શસ્ત્ર, અસંગ વૈરાગ્યના સંદર્ભમાં અને એને શસ્ત્ર કીધું છે. ક્રિયાકાંડ રૂપી ફેદરતી નહીં થાય, પીછાતી નહીં થાય. વૈરાગ્ય રૂપિયો હથોડો જોઈશે, વૈરાગ્ય રૂપી તલવાર જોઈશે, વૈરાગ્ય રૂપી શસ્ત્ર જોઈશે. પેલું તારા આંબેલથી નહીં થાય, એ પીછું છે, નહીં કરવાનું. વૈરાગ્ય જ્યાં સુધી નહીં હોય ત્યાં સુધી આ બધા સંબંધો કટ નહીં થાય. સૌથી વધારે મહત્વનું, વૈરાગ્ય ઇઝ નોટ પોસિબલ ટિલ યુ આર ગેટિંગ હેપીનેસ ફ્રોમ ધ વર્લ્ડ.